આપણે ખોડિયાર માતાનો જે જન્મભૂમિ છે ત્યાં આવી ગયા છીએ. તમે જુઓ તો આનો આ મેઇન ગેટ છે મોટો. આઈ શ્રી આવડ કોડલ જન્મભૂમિ ધામ આવડમાં આવેલું છે. આ કોડલનું જન્મભૂમિ સ્થાન. આપણે તેના દર્શન કરીશું. વરસાદ થોડો પડી ગયેલો છે એટલે થોડી તકલીફ વધારે લાગે છે. જુઓ તો આ મંદિર પણ ખૂબ જ એવું સરસ મજાનું છે. અહીં લખ્યું છે આઈ શ્રી આવડ ખોડલ જન્મભૂમિ ધામ રોહિશાળા. એને આ રોહિશાળા કહે છે એ આ આઈ શ્રી આવડ જન્મભૂમિ ધામ ખોડલ જન્મભૂમિ ધામ, બરાબર છે. એ રોહિશાળા તરીકે બી પણ આ વધારે પડતું ઓળખાય છે. અમારી લક્ઝરીના સભ્યો બધા જઈ રહ્યા છે. તમે જુઓ તો સરસ મજાનું આ મંદિર છે. જય શ્રી ખોડિયારમાં. આ શીતલેશ્વર મહાદેવનું મંદિર છે. સૌ પ્રથમ પહેલા આપણે આ શીતલેશ્વર મહાદેવના દર્શન કરીશું. સરસ મજાનું આ મહાદેવનું આ મંદિર છે. મહાદેવ અંદર ઘણી બધી ટ્રાફિકના કારણે આપણે અંદરના દ્રશ્યો લીધેલા નથી. જો આ અંદરના સીનો છે. ટ્રાફિક છે, ભીડ છે, એના કારણે શીતલેશ્વર મહાદેવ. જય શ્રી શીતલેશ્વર મહાદેવ. અહીંયાથી નીકળવાનો બીજો એક માર્ગ છે. ત્યાંથી જઈને ખોડિયાર જન્મભૂમિના સ્થાને પણ આપણે જઈને દર્શન કરી શકીએ છીએ. આઈ શ્રી આવડ ખોડલ. અંદર કોશિશ કરું દર્શન થાય તો. જય શ્રી ખોડિયારમાં. આ ખોડિયાર માતાનું મંદિર આવડ. આ બહારના થોડાક દ્રશ્યો છે. નાના નાના બાળકોની અહીંયા છબી મૂકવામાં આવેલી છે. તેનું કારણ તો સમજાયું નથી મને. શાયદ આ બાધા રાખી હોય એનો બધા ફોટા મૂકેલા જણાઈ રહેલા છે. વડલાની પૂજા કરે છે.
આજે શ્રાવણ મહિનાની શ્રાવણ માસની અમાસ છે. અમાસના દિવસે આપણે આ નિલેશ પંચાલ દર વખતે ટૂર ઉપાડતા હોય છે, એમાં આપણે આવી રહ્યા છીએ. આ બહારથી તમને શરૂઆતમાં બતાવ્યા એ સીન છે. ખોડિયાર માતાના કાચની પેટીમાં મૂકેલા સીનો તમને નજરે ચડે તો આ બહાર એ દ્વારેથી આપણે અંદર પ્રવેશ કર્યો હતો. આ બાળક અમારી સાથે ખૂબ જ એવું ઘેર કરતો હતો. ખૂબ જ મોજી સ્વભાવનું છોકરું છે. અંશ એનું નામ છે, મારા ખ્યાલથી ભૂલી ગયું છું, પરંતુ અંશ જ છે. એની બહારની સાઈડમાં, સામેની સાઈડમાં, મંદિરની સામેની સાઈડમાં આવું મોટું વિશાળ એવું તળાવ આવેલું છે. પાણી ઉપરથી, રોડની ઉપરથી વહી રહેલું દેખાય છે. કારણ કે અમે પાલીતાણાથી આવ્યા તો એના ડેમ બી છલકાઈ ગયેલા અમને જોવા મળ્યા હતા. આ મારી ચેનલ છે lovelight.com. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને બેલ આઇકન ઉપર ટિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા દરેક વિડીયો તમને સૌ પ્રથમ જોવા મળે. ધન્યવાદ.